નમસ્કાર મિત્રો, શ્રી કૃપાલુ શૈક્ષણિક સંકુલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આવા જ એજ્યુકેશનલ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। જય ભગવાન વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 11નું એમ ઉગાર્યો સંગ્રહાસ કવિ પ્રેમાનંદનું કાવ્ય પ્રથમ તાસની અંદર લેક્ચરની અંદર જે એનો કાવ્યસાર જે હવે પછી બાકી હતો એની આપણે ચર્ચા કરીએ। કવિ પ્રેમાનંદ આમ તો ગુજરાતી સાહિત્યના શ્રેષ્ઠ આખ્યાનકાર છે। તેણે આપણી પૌરાણિક કથાવસ્તુમાંથી એટલે કે મહાભારત, રામાયણ, વેદો એમાંથી કથાવસ્તુ લઈ, પાત્ર લઈ અને પોતાના આખ્યાન કાવ્યોની રચના કરી છે। અને આખ્યાન કાવ્યની રચના એ જમાનાની અંદર કરી છે કે તે પોતે બાણભટ્ટ તરીકે પણ ઓળખાતા, કારણ કે ગાગર રાખી અને હાથમાં વેટ પહેરી અને તાલ સાથે ઝઝૂમી અને ગાતા જાય, વખાણ અને સંગીતના તાલે એ ઊભા થતા જાય, અભિનય કરતા જાય અને લોકો સામે પોતાની જે રચનાઓ છે એ રજૂ કરે। જ્યારે રજૂ કરે ત્યારે વક્તા દ્વારા શ્રોતાઓ રસ તરબોળ થઈ જાય, આનંદિત થઈ જાય અને એક રસમાંથી બીજા રસની આપણે વાત કરી હતી, એક રસમાંથી બીજા રસમાં લઈ જાય ત્યારે શ્રોતાઓને ખબર પણ પડે નહીં, આખું વાતાવરણ છે ને એકદમ શાંત થઈ જાય। એવી જ વાત આપણે આગળ કરી હતી કે ભાઈ વિષ્યા છે ને, આજની ઝાંઝર પણ છે ને એને દુઃખદાયક લાગે છે, એ પણ ખખડે છે, એટલે આજુબાજુ જોઈ અને પોતાની સખીઓ તો નથી જોઈ જતી ને, એમ એક તેની નજર કરીએ આમ તેમ ધીરે ધીરે જેમ જળમાં બગ ડગ ભરે એમ પ્રેમાનંદ એમ કહે છે કે આમ થાપ મારી અને જળમાં ડગ ભરે ત્યાં આખું વાતાવરણ સ્તબ્ધ થઈ જાય। એમ ચારે બાજુ નજર ફેરવતી અંદર ભયનો માહોલ છે અને ચારે બાજુ વાતાવરણ સ્તબ્ધ બની જાય અને શ્રોતાઓને પણ એમ થાય કે કંઈક વિચિત્ર ઘટના ઘટવાની છે। એ રીતે એક ભયાનક વાતાવરણ રચના કરે છે અને આખું પાત્ર વિષ્યા કઈ રીતે ડગ ભરે છે, જેમ જળમાં બગ ડગ ભરે એટલે કે શાંતથી પાણીનો સેજે ન અવાજ આવે એમ આ યુવાન સુંદર મજાનો ઉપવનના આરંભ કરે છે, એની બાજુમાં જાય છે પણ અંદર ભય છે, ભયાનક રસની વાત કરી છે। એ ભયાનક રસમાંથી એક રસમાંથી બીજા રસમાં કવિ છે પ્રેમાનંદ લઈ જાય ત્યારે શ્રોતાઓને ખબર જ ન પડે। ત્યારે જેમ એ નજીક પહોંચે અને નજીક પહોંચતા એ યુવાનની મુખાકૃતિ જોઈને તો જેમ આભમાંથી વાદળ ખસતું હોય, અષાઢ ઘોર અંધાર હોય અને એમાં ધીરે ધીરે અંધારું પૃથ્વી ઉપર છવાઈ જતું હોય અને ધીરે ધીરે આકાશમાંથી સૂર્ય ડોકું કટતો હોય, આખી પૃથ્વીને જળાહળ કરી દે, એમ જેમ જેમ નજીક વિષ્યા જાય તેમ તેમ પ્રેમાનંદે એવો આનંદિત પ્રણય રસનું નિર્માણ કરતા જાય અને ધીરે ધીરે એને આ યુવતી એ આકર્ષણ પામે છે અને આકર્ષણ પામતા એ મોહિત થાય છે અને એ મનની અંદર એના ભાવની અંદર એની યુવાની છે ને એ છુપાવા લાગે છે અને અંદર હૃદય થનગનાટ કરે છે। એટલે જેમ વાદળાઓ અવકાશમાં પથરાણા હોય અને એમાં ઘોર અંધારું પૃથ્વી ઉપર હોય અને અંધારાની અંદરથી સૂર્યનું ડોકું નીકળે, એમ એ આવરણ એટલે વસ્ત્ર એ સૂતેલો યુવાન છે એ બગીચાની અંદર આપણે આગળ કીધું તેમ એના ઘોડાને વિનંતી કરે છે, વિનવે છે। એ પ્રેમદા એના ઘોડાને એમ કહે કે તારા સખે રખે કોઈ તારા સ્વામીને જાણ નહીં કરતો, એટલે ઘોડાને વિનંતી કરતી કરતી આ યુવાન પુરુષની જ્યાં વિષ્યા પહોંચે છે અને એનું મોઢું ઉપરથી આવરણ ખસે ને ત્યારે એની સુંદરતામાં એના અધરબીમ એનું નાખોડ તો કવિ પ્રેમાનંદ એમ કે શુક્ર સંચા એટલે કે પોપટના શુક્ર એટલે પોપટ, વિદ્યાર્થી મિત્રો પોપટની સાંજ જેવું અણિયારું એનું નાક છે। ગુજરાતીની અંદર એવી ઘણા બધા કવિઓમાં કથાનકોમાં આવે છે કે જેનું નાક છે પોપટની છાંચ જેવું હોય। વિદ્યાર્થી મિત્રો એ પુરુષ અથવા સ્ત્રી ખૂબ જ ભાગ્યશાળી હોય છે। એમ એ જોતા વેત એની મુખાકૃતિ જોઈ
એના અધરબીમ જોઈ, એના કમર ચંદ્ર જેવું જાણે શશી શોભે, એટલે આવરણ ઉતારે ત્યારે એ ચંદ્ર જેવું, એ અવકાશમાં ચંદ્ર પૂર્ણિમાની રાત હોય અને સારે 16 કલાએ ચંદ્ર ખીલો હોય એવું એનું મુખ જોઈ અને યુવતી છે એ તારુણી એટલે કે યુવતી છે એ પ્રેમાત થઈ જાય છે. એના હૃદયની અંદરથી કામદેવના તીર છૂટવા માંડે છે અને એના ઓટોમેટિક કુદરતી રીતે એના પ્રત્યે પ્રેમ ઉપજે છે. અને એવો મહાન પુરુષ જોઈ અને એના અધર, એની નાક, એના ગળાનો હાર, બરાબર, એની એ ગળાના હારની અંદર અનેક પ્રકારના મોતીઓ છે. એ મોતીઓ એ ચમકે છે. આપણે કહીએ ને કે ભાઈ શિયાળાની રાત્રિ હોય, ઝીણી ઝીણી ઝાકળ પડી હોય, સૂર્યનું પહેલું કિરણ પૃથ્વી ઉપર ફરતું હોય તો આખી પૃથ્વી છે ને એ સોનલ વર્ણી થઈ જાય છે અને એ ઝાકળની બિંદીઓ એવી ચમકે છે કે આખી પૃથ્વી ઉપર કુદરતે હીરા મોતીની વેરણ કરી દીધા હોય એમ એના ગળામાંનો હાર છે ને એમ અવકાશમાં ચંદ્ર શોભે છે અને તારાઓ ટમટમે છે એમ ગળામાં હાર પણ શોભાયમાન છે એમ કવિ પ્રેમાનંદ કહે છે. અને આવું રૂપના અંબાર કવિ પ્રેમાનંદ એ ચંદ્રહાસના પાત્રનું વર્ણન કરે છે ત્યારે આપણું હૃદય પણ ગદગદ થઈ જાય છે. તો વિષ્યા પણ એ મનુષ્ય છે અને એનું હૃદય શા માટે ગદગદ ન થાય, શા માટે એ અધીરી ન થાય, એમ આ પ્રેમદા અધીરી થઈ ગઈ. એને ગુણગાન ગાવા લાગી ગયા. એના મુખાકૃતિ, એના બાજુબંધ, એના શરીરનો બાંધો, એના બંને હાથમાં આભૂષણ, હાથમાં વીંટી વગેરે જોઈ અને ખૂબ જ એ વિચારમાં પડી જાય. ધીરે ધીરે એનું દેહ સૌંદર્યનું દર્શન કરે અને એ ખૂબ જ પ્રભાવિત થઈ જાય છે. એમ કરતાં એમની નજર એમના ચંદ્રહાસના એ બેરખાની અંદર એટલે કપડાની અંદર એક કસ છે. કસ એટલે જૂના જમાનાની અંદર જ્યારે બટનની શોધ નહોતી કરી ત્યારે કપડાને આપણે બટનની જેમ બાંધવા માટે કસ આપવામાં આવતી. એ આપણે ગામડાઓની અંદર જૂની પ્રાચીન સમયના જે પહેરવેશો છે, આજે પણ આપણા જૂના વૃદ્ધો છે એને કપડાઓમાં આવી કસ હોય છે. એવી કસ ઉપર એક ચિઠ્ઠી જોઈ. એ ચિઠ્ઠી જોઈ અને ખૂબ જ એ વિવળ બની ગઈ. પણ એને એક બીજો વિચાર આવ્યો કે આવો પુત્રનો જન્મ આપનાર કેવા એના મા બાપ હશે, કેવા પુણ્ય કર્યા હશે કે જેણે કાશ્ય પર્વત મેલાવી હશે, કંઈક સંઘર્ષ કર્યા હશે, પથ્થર એટલા દેવ પૂજી અને કંઈક 4 ધામની યાત્રાઓ કરી હશે અને તપસ્યાઓ કરી હશે. ત્યારે તપસ્યાના ભાગરૂપે આવો મહાન બાળક જેના કુખે જન્મો હશે એને ખરેખર એની મા બાપને ધન્યવાદ છે. એ મનોમન એ વિચાર આ મહાન આ સુંદર મજાના યુવાનને જોઈ અને એની અંદર એ પોતાના ચંદ્રહાસના જે મા બાપ છે એ મા બાપ કેવા હશે એનો પણ એને વિચાર આવે છે. અને વિચાર આવતા ફરી આગળ એ વધે છે કે કઈ એની એવી પત્ની હશે કે એણે ભોવ કેટલા વર્ત કર્યા હશે અને વર્ત કરતા એ તપસ્યા કરી હશે અને તપસ્યા કરી અને સાવ શરીર હેમાળે ગાળી નાખ્યો હશે. એવું હેમાળે ગાળ્યું છે ત્યારે એને આવો સુંદર પતિ મળ્યો હશે. એમ હું તો અભાગણી છું, હું તો પાપણી છું, મેં તો મારા જીવનમાં અત્યાર સુધી કાંઈ કર્યું નથી, તો મને આવો પતિ ક્યાંથી મળે. એ વિચાર કરતી વિમાસણમાં એ પુરુષને નિહાળે છે અને એને આકર્ષિત થાય છે. એમ કરતાં ચારે બાજુ આગળ કીધું કવિ પ્રેમાનંદે જેમ જળમાં ડગ ભરે એમ ધીરે હળવે એ આગળ વધતી જાય. એ પુરુષનું સૌંદર્ય નિરખતી જાય અને એ આકર્ષણ પામતી જાય અને આકર્ષણમાં એ પુરુષની બાજુમાં આવે. એમ એક બાજુ અંદરથી હૃદયમાંથી કુદરતી પ્રેમ છે, બીજી બાજુ બીક છે, ત્રીજી બાજુ સખી અને ઘરાના કોઈ લોકો ન જોય એનો પણ ડર છે. પણ એ આગળ વધતી જાય અને એ પુરુષની કસ ઉપર એક ચિઠ્ઠી લખેલી હતી. એ ચિઠ્ઠી હળવેક કરીને ધીરે ધીરે હળવેક કરે. જેમ હિરણી છે એ ધીરે હાલતી હોય એમ હિરણીની ચાલે એ ધીરે ચાલતી એ પુરુષની ત્યાં જાય અને હળવેકથી ચિઠ્ઠી છોડે. અને ચિઠ્ઠી જ્યારે જુએ ને ત્યારે એને ખૂબ જ પસ્તાવો થાય અને એના હાથ કંપા માંડે, એનું શરીરમાં
ખૂબ જ અગ્નિના અંગારા વરસવા માંડે અને એમ કે આ જે ચિઠ્ઠી લખનાર છે એના હાથ કોણે કાપી નાખવા જોઈએ, કારણ કે એમાં એવું હતું કે ભાઈ આનું રૂપ ન જોજો, આનું કુળ ન જોજો, આનો સમય ન જોજો, આને આપજો વિષ. એવું મદન કુંવર એટલે કૌતલ દેશનો જે આ દુષ્ટધુમન નામનો પ્રધાન હતો એનો દીકરો કુંતલ દેશની અંદર રાજ કરતો હતો અને એ પ્રધાને પોતાના પુત્રને આ ચિઠ્ઠી લખી હતી. એ ચિઠ્ઠીમાં હસ્તાક્ષર જોઈ અને ખૂબ જ દ્રવી ઉઠે અને પોતાના પિતાના અક્ષર જોઈ અને વિષ્યા ખૂબ જ દુઃખ કરે. દુઃખ કરતી કરતી એ આખી કંપાળી છૂટી જાય હૃદયમાં અને એના ભાઈ મદન કુંવરને એ ચિઠ્ઠી લખેલી હતી અને એને મનમાં ને મનમાં એવું વિચારે છે કે આ લખતી વખતે મારા પિતાને હાથે ન કપાણા, કેવો ક્રૂર છે, આવો મહાન પુરુષ, આવો યુવાન સૌંદર્યવાન, બરાબર, ઇન્દ્રને પણ ઝાંખો પાડે એવો રૂપનો અંબાર, આવો પુરુષ ને મૃત્યુનો દંડ શા માટે, એમ એ વિચારે જુજે, કંઈ સૂચતું નથી. પણ ત્યાં ધીર ગંભીર થઈ અને પોતાએ વિચાર કર્યો. પત્ર પોતાના હાથમાં છે. એક આંખેમાંથી એણે કાજળ લીધું, બીજી આંખમાંથી પાણી લીધું અને તણખલા વડે એક આંખમાંથી કાજળ લીધું, બીજી આંખમાંથી પાણી લીધું અને કાજળ ખોળી એક હથેળીમાં અને એક તણખલા વડે એણે વિષ શબ્દ હતો ત્યાં યા ઉમેરી દીધો. એટલે વિષમાંથી વિછ્યા થઈ ગયું અને વિછ્યા થતાં જ પોતાને થોડીક ધરપત થઈ અને મનમાં ને મનમાં વિચારે કે હે ચંદ્રહાસ, હે યુવાન, હવે તું મોડું ન કર, ઝડપથી જા કૌતલ રાજમાં અને મદન કુંવરની ત્યાં. અને એમાં એવું લખ્યું હતું ચિઠ્ઠીમાં કે એનું રૂપ, સૌંદર્ય, સમય કાંઈ ન જોવાનો અને એને વિષ આપજે. એને બદલે વિષને બદલે વિછ્યા થઈ ગયું અને ત્યાંથી એ હળવેકથી એ ઘર તરફ, પોતાના મહેલ તરફ વળે છે અને મનમાં ને મનમાં અધીરાયથી એમ કહે છે કે હે પ્રભુ, એ યુવાનને તું ઉઠાડ, જગાડ અને ઝડપથી કૌતલપુરમાં જાય અને મદન કુંવર મને પરણાવે. આ રીતે કવિ પ્રેમાનંદે સુંદર મજાના વિષયાનું પાત્ર અને ચંદ્રહાસનું પાત્ર સાથે ઘોડાનું વર્ણન અને જે ભયાનક રસ, સૌંદર્ય રસ અને પ્રણય રસ સાથે કાવ્યનું સર્જન કરી અને વર્ણાનુપાસ, ઉપમેય એવા અલંકૃત કાવ્યનું સુંદર મજાનું વર્ણન કવિ પ્રેમાનંદે આપેલું છે. એટલે મેં આગળ કીધું એમ વર્ણનની દૃષ્ટિએ, પાત્રના નિખારની દૃષ્ટિએ પાત્રને તાદરશ ઊભું કરનાર એવા ગુજરાતી સાહિત્યના અખ્યાન કવિ પ્રેમાનંદની એક પોતાની કલા છે, આવડત છે. આપણે કહીએ ને કે આખો ડાયરો બેઠો હોય, એ ડાયરાની અંદર આખું વાતાવરણ સ્તબ્ધ કરી દે, એ ડાયરો ખડખડાટ હસતો હોય અને એ વિસ્મયકારક વાતાવરણ ઊભું કરે અને જ્યારે પ્રણય અને વિસ્મય બંને ભેગા કરી અને એ રસનું નિરૂપણ કરે ને ત્યારે આ આખું વેદની છે, કવિ પ્રેમાનંદની આ કલા છે અને કલાને કારણે સ્તબ્ધ બની જાય અને આખા પાત્રો છે ને સ્ટેજ ઉપર આંખોમાં તરવરવા માંડે. એનું રૂપ, એનું સૌંદર્ય, એની આવડત, એની કલા, એના દેહ દમન, એના વસ્ત્રો આભૂષણ વગેરેનો નિખાર છે ને જ્યારે સ્ટેજમાં આ પાત્રો રમતા હોય એવા પાત્રોનું સર્જન કરી કવિ પ્રેમાનંદ એક આગવી ઢબના ગુજરાતી સાહિત્યના એક કવિ છે અને એટલે જ આપણે એને અખ્યાન શિરોમણી, કવિ અખ્યાન શિરોમણી, અખ્યાનના પિતા તો આપણા કવિ ભાદણ છે પણ અખ્યાન શિરોમણી કવિ પ્રેમાનંદ છે. એ પ્રેમાનંદે સુંદર મજાની એ કાવ્યના અંતમાં કવિ ચંદ્રહાસ અખ્યાનનું 15મું કડવું અહીંયા મૂક્યું છે. એમાં એક સંદર્ભ આવે છે વિદ્યાર્થી મિત્રો. એમાં નારદ છે એ અર્જુનને કહે છે, એવી પંક્તિ આવે કે જો કરતા હારતા અવિનાશ. આ પંક્તિ દ્વારા એ મહાભારતની અંદર વિદ્યાર્થી મિત્રો એક સંદર્ભ આવે. એ સંદર્ભની અંદર મહાભારતમાં જે અર્જુનનો પુત્ર અભિમાનનો પુત્ર જન્મેજય, એ જન્મજય એક વખત એ જંગલમાં ફરતા એ જાય છે અને એ ભર યુવાનીમાં એ પોતાનું શિકારે જાય છે અને યુવાનીની અંદર જે આવો કુળમાં જન્મેલો રાજા એક દિવસ ભૂલ કરે છે કે એક સાપ પકડી અને એક ઋષિ તપસ્યા કરતા હતા, એ ઋષિના ગળામાં એ સાપ નાખી દે છે. જ્યારે ઋષિ તપસ્યામાંથી જાગૃત થાય ત્યારે આવું કૃત્ય કરનાર રાજા જન્મેજયને એને શ્રાપ દે છે કે તને 7 દિવસની અંદર શ્રાપ ઘડશે. ત્યારે શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે એ આ કથા સાંભળે છે અને એ સાંભળે ત્યારે
એવું કહેવાય છે કે એને નારદ કથા સંભળાવે, જન્મે જઈને કથા સાંભળે છે અને કથા પૂર્ણ થાય અને એમ કે એને ત્યારે આ નારદ એમ અર્જુનને સંભળાવે છે પુરાણિક મહાભારતની અંદર, એમ જન્મે જઈ સાંભળે છે અને એનો પાપમાંથી મુક્તિ મેળવે છે. એવું વિદ્યાર્થી મિત્રો આ સંદર્ભ ગ્રંથ આપણે મહાભારત છે વાંચીએ ત્યારે આનો ઉલ્લેખ આવે છે. આ રીતે એ યુવાન જાગૃત થાય છે અને કુંતલપુર તરફ એ જાય છે. મદન મોહન એને આવકારે છે અને કોઈ નાત જાત રંગ રૂપ સમય જોયા વિના પિતાની ચિઠ્ઠી મળે હાથમાં, એટલે હાથમાં ચિઠ્ઠી આવતા જ એને તરત જ તાત્કાલિક પરણાવી દે અને પરણાવી અને વિશ્યા સાથે એના વિવાહ કરી દે. એટલે આ રીતે કવિ પ્રેમાનંદે એમ ઉગેરો સંદ્રહાસ, અહીંયા આપણે કાવ્યનો રસ કાવ્યાર્થ એનું પૂર્ણ કરીએ. આ રીતે કાવ્ય આપણે પૂર્ણ કરીએ એટલે કાવ્યની અંદર સુંદર મજાના એના ઘોડાના વર્ણન, ઘોડાનું પાત્ર, વિછિયાનું પાત્ર અને સંદ્રહાસનું પાત્ર એ ખૂબ જ સુંદર મજાનું નિખાર પામે છે. એવા આપણા શ્રેષ્ઠ કવિ પ્રેમાનંદ એ પોતાના વ્યવસાય અર્થે ગુજરાત અને ગુજરાતથી આગળ નંદબાર સુધી એ પોતાનું ગુજરાત ચલાવવા માટે એ જમાના મધ્યકાલીન ગુજરાત મધ્યકાલીન યુગની અંદર પોતાનો વ્યવસાય ચલાવવા માટે અને પોતાની કાવ્યત્વ અને પોતાની કવિત્વની શક્તિનું માધ્યમ દ્વારા પોતાનું ગુજરાન ચલાવતો અને એવા શ્રેષ્ઠ કવિ અને શ્રેષ્ઠ આખ્યાનકાર એવા પ્રેમાનંદને આપણે હર ઘડીએ યાદ કરીએ. એવા ગમે તેવા પૌરાણિક કથા વસ્તુમાં તેણે જે પાત્ર લીધા એ પાત્ર પછી ચંદ્રહાસ હોય કે કુંવરબાઈનું મામેરું હોય, શ્રાદ્ધ હોય કે જેવા આખ્યાનો એ દરેક આખ્યાનની અંદર એના પાત્રો છે ને એ સુશોભિત હોય છે. એવા અહીંયા સુંદર મજાનું પાત્ર નિરૂપણ વિદ્યાર્થી મિત્રો કવિ પ્રેમાનંદે ચંદ્રહાસનું કર્યું છે. તો આપણે હોમવર્કની અંદર અને પાકી નોટની અંદર પણ જેમ જેમ આપણા લેક્ચર આગળ વધતા જાય એ રીતે પાકી નોટ ગુજરાતી વિષયની બનાવી અને એની અંદર ક્રમશઃ સ્વાધ્યાયમાંથી બધા પાકી નોટમાં પ્રશ્નોના જવાબ ઉતારવા અને હોમવર્કની અંદર આજે તમને હું ગુજરાતી વિષયની અંદર આપણે એ વગેરે સંદ્રહાસના લેક્ચર પૂર્ણ થયા, કાવ્ય પૂર્ણ થયા બાદ ચંદ્રહાસનું પાત્ર લેખન કરો. તો આપની એ હોમવર્કને કારણે આપણે જે લેક્ચર સાંભળ્યું છે એ લેક્ચરને આધારે આપ ચંદ્રહાસનું પાત્ર લેખન કરો અને બાકી નોટમાં દરેક સવાલ જવાબ ઉતારો. આ સિવાય હવે પછી આપણે આગલા પ્રકરણની અંદર જે આપણી એક વાર્તા છે એ વાર્તાની અંદર ફરી પાછું મળશું. જય ભગવાન, અસ્તુ.